બધા રેડી થઈ ગયા છે અને હવે અમે જઈ રહ્યા છીએ સાપુતારા ચોકલેટ લેવા અને ત્યારબાદ અમે જઈએ છીએ અંજન કુંડ કે જ્યાં એવી માન્યતા છે કે જ્યાં હનુમાનજીનો જન્મ થયો હતો એટલે ત્યાં અંજન કુંડ નામ પડ્યું હતું અને ત્યાં હનુમાનજીનું મંદિર પણ છે અને અંજન રોડ પાસે એક શિવલિંગ પણ છે મહાદેવજીનું એના દર્શન કરવા જઈ રહ્યા છે. પાછા જીવન કે કામ चला आता आपल्या भूतभावनाच्या विचाराने हमें बाहर जो ला चालू कर અહીંયા ફોટો પાવલો અહીંયા ફોટો મૂકી દેવાય મોટા આયરું દે મોટા બસ ચાલો બહુ ઠીક બહુ ટાઉન એટલે માલું જ હોય નહીં ચાલો ગાડી આવ્યા
જોઈ શકો છો અમે અંજન કુંડ જઈ રહ્યા છે. પહેલાં આહવા આવશે ને આહવાથી થોડે દૂર અંજન કુંડ અને અંજન ધોધ આવેલો છે. અમે ત્યાં જઈ રહ્યા છીએ. મોટો કોઠો લીધો બધા મોબાઈલ આવી જાય એટલો મોટો કોઠો લઈ લીધો. ફાઇનલી અમે આવી ગયા છે અંજન કુંડ, અંજની કુંડ. જઈ રહ્યા છે અંજની ધોધ જોવા માટે. અંજની બાલ હનુમાનજીનું મંદિર અને અહીંયા કુંડનું નામ છે અંજન કુંડ, અંજની કુંડ. અને હવે અમે જઈ રહ્યા છીએ અંજની ધોધ જોવા માટે, વોટરફોલ જોવા માટે. ચાલો કોઈ છૂટા પૈસા છે? મૂકવા માટે લે ચાલે ને બે શીખો એટલા જ આવડો આપણે अंजनी वाटरफॉल के नज़ारे देखिए आप. अंजनी वाटरफॉल તમે જોઈ શકો છો. बहुत ही औसम नज़ारे है यहाँ पे देखने के लायक. मैंने अपनी लाइफ में ऐसे नज़ारे कभी नहीं देखे. बहुत ही बढ़िया है. देखिए ये नज़ारे, बहुत ही बढ़िया नज़ारे है यहाँ पे.
देखिए नज़ारा बहुत औसम, बहुत ही बढ़िया, बहुत ही खूबसूरत नज़ारा है यहाँ पे। लाइफ टाइम एक्सपीरियंस है यहाँ पे आना, एक बहुत ही खूबसूरत एहसास है। તમે જોઈ શકો છો અહીંયા મોસમ બહુ જ ઓસમ છે, ખૂબ સરસ એટમોસ્ફિયર છે અહીંયા અંજની કુંડ પાસે। તમે જોઈ શકો છો આજુબાજુ બધે જ પહાડ। તમે જોઈ રહ્યા છો અંજની કુંડનું એટમોસ્ફિયર ખૂબ જ સરસ, એકદમ નેચરલી જગ્યા પર અમે આવ્યા છીએ અને હવે જઈ રહ્યા છીએ અંજની ધોધ પાસે, જે અંજની કુંડથી 1 કિલોમીટર દૂરના અંતરે છે। જોઈએ ધોધ કેવો છે। તમે અહીંયાથી જોઈ શકો છો અંજની વોટરફોલની પેલી ઝલક। ત્યાં જે તમને દેખાઈ રહ્યો છે તે છે અંજની વોટરફોલ। પેલી કોઠરીમાં છે જોની, કોઠરી ક્યાં મોકલી હે? आप देख रहे हैं अंजनी वाटरफॉल पे जाने का रास्ता। આ રસ્તો અંજની વોટરફોલ તરફ જઈ રહ્યો છે। તમે જોઈ શકો છો Woo!
લાઈફ ટાઈમ એક્સપિરિયન્સ. ધીરે ગાય ધીરે ગાય ધીરે ગાય. લે મામા તો આ છે અંજની વોટરફોલ. તમે જોઈ શકો છો મારી પાછળથી જે પાણી નીચે પડી રહ્યું છે. અંજની વોટરફોલ. અને અહીંયા નીચે શંકર ભગવાનનું શિવલિંગ છે, એના અમે દર્શન કર્યા છે. અને ખૂબ જ સરસ વાતાવરણ છે અહીંયા. બમ બમ બોલે, જય બોલે. અહીંયા ફોટો આડા હે. આવી જાય. પકડો. કોણ છે? એ ગીત કેવાય અવાજ ઓછો નહીં.
હવે જ્યારે જ્યારે બધાય મીઠો અવાજ વધાર્યો